પછી વેદાંતાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, જેણે પ્રથમ કાંઈ ગોબરું વર્તણ હોય પછી તે સો ઉપાય કરે ત્યારે તેની ઉપર ભગવાનને ભગવાનના સંત રાજી થાય। પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે પોતામાં ભૂંડો સ્વભાવ હોય તેને દેખીને ભગવાનને ભગવાનના સંત કુરાજી થતા હોય, તે સ્વભાવ સાથે જ્યારે વૈર કરીએ ત્યારે જેને જે સાથે વૈર હોય તે તો સર્વે જગત જાણે એવું હોય તે સંતને પણ ખબર પડે। પછી સંત તો તે સ્વભાવના વૈરી છે, તે આપણા પક્ષમાં ભળીને અને આપણી ઉપર દયા કરે અને જે પ્રકારે તે સ્વભાવને જીતીએ એવો ઉપાય બતાવે। માટે જે સ્વભાવે પોતાને ફજેત કર્યો હોય તે સ્વભાવ સાથે સુધુ દ્રઢ વૈર બાંધીને તેનું મૂળ ઉખડી જાય એવો ઉપાય કરવો, અને જ્યારે એવી રીતે વર્તીએ ત્યારે ભગવાનને ભગવાનના સંત આપણા ઉપર પૂર્ણ દયા કરે, અને જ્યારે હરિની ને હરિજનની જે ઉપર દયા થાય ત્યારે તેને હૈયામાં અતિશય સુખ વર્ત્યા કરે, અને કલ્યાણને માર્ગે ચાલ્યાની પણ સામર્થ્ય વધે, અને પોતાના શત્રુ જે કામ ક્રોધ લોભાદિક તેનું બળ ઘટી જાય છે। માટે જે પોતાના હૃદયને વિશે અતિશય શત્રુ પીડતો હોય તે સાથે અતિશય વૈર કરીએ તો તેની પરમેશ્વર સહાય કરે છે। માટે પોતાના શત્રુ જે કામાદિક તે સાથે જરૂર વૈર કરવું ઘટે છે, અને પોતાના અંતશત્રુ સાથે વૈર કર્યામાં ઘણો જ લાભ છે। પછી ભગવદાનંદ સ્વામીએ પૂછ્યું, હે મહારાજ, જેવી ભગવાનની બીક પાસે બેઠા હોઈએ ને રહે છે તેવી ને તેવી બીક છેટે જઈએ તો પણ રહે, તે કેમ સમજીએ તો રહે। પછી શ્રીજી મહારાજ બોલ્યા, જેવી પાસે ભગવાનની મર્યાદા રહે છે તેવી છેટે જાય તોય પણ રહે, જો ભગવાનનું પૂરું મહાત્મ સમજે તો તે મહાત્મ એમ સમજવું જે અક્ષરાતીત એવા જે પુરુષોત્તમ ભગવાન તેની ઈચ્છાએ કરીને
અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે અને તે બ્રહ્માંડને પોતાની શક્તિએ કરીને ધરી રહ્યા છે અને તે ભગવાન વ્યતિરેક થકા સર્વમાં અન્વયપણે રહ્યા છે અને અન્વય થકા પણ વ્યતિરેક છે અને તે ભગવાન જેવા પ્રત્યક્ષ પ્રમાણ છે તેવાને તેવા અણુ અણુ પ્રત્યે અંતર્યામી રૂપે વિરાજમાન છે અને તે ભગવાનના ડોલાવ્યા વિના એક ત્રણ પણ ડોલવાને સમર્થ નથી અને અનંત કોટી બ્રહ્માંડને વિશે જે ઉત્પત્તિ સ્થિતિ પલ્લય થાય છે અને તેને વિશે સુખ દુઃખનો જીવોને સંબંધ થાય છે તે સર્વે પુરુષોત્તમ ભગવાનના આત્મા છે જેટલું ભગવાન કરે તેટલું જ થાય છે એવા જે ભગવાન તે જીવોના કલ્યાણને અર્થે પૃથ્વી ઉપર પધારે છે ત્યારે પોતે ઘોડે ચડીને ચાલે ત્યારે ઘોડો ભગવાનને ઉપાડી ચાલે છે પણ એ તો ઘોડાના આધાર છે અને પૃથ્વી ઉપર બેઠા હોય ત્યારે એમ જણાય જે પૃથ્વી ભગવાનને ધરી રહી છે પણ એ તો સ્થાવર જંગમ સહિત સમગ્ર પૃથ્વીને ધરી રહ્યા છે અને જ્યારે રાત્રિ હોય ત્યારે ચંદ્રમા કે દીવો કે મશાલ તેને અજવાળે કરીને ભગવાનનું દર્શન થાય અને દિવસે સૂર્યને અજવાળે કરીને દર્શન થાય પણ એ ભગવાન તો સૂર્ય ચંદ્રમા અગ્નિ એ સર્વેને પ્રકાશના દાતા છે એવી અદ્ભુત સામર્થ્ય છે તો પણ જીવોના કલ્યાણને અર્થે મનુષ્ય જેવા થઈને મને દર્શન આપે છે એવી રીતે મહાત્મા સમજે તો જેવી પાસે રહે મર્યાદા રહે છે તેવી ને તેવી છેટે જાય તો પણ રહે પછી વળી ભગવદાનંદ સ્વામીએ બીજો પ્રશ્ન પૂછો જે ભગવાનના કર્યા વિના કાંઈ થતું નથી સર્વે ભગવાનનો જ કર્યું થાય છે ત્યારે ભગવાનને અથવા ભગવાનના ભક્તને કાંઈક જ્યારે ભૂંડો દેશકાળ આવે છે ત્યારે તે દુઃખને કેમ ભગવાન ટાળતા નથી
અને તેને ટાળાના મનસુબા કેમ કરે છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે એ તો જ્યારે ભગવાન મનુષ્ય દેહ ધારણ કરે છે ત્યારે ભગવાનની એવી રીત જ છે, જે મનુષ્યની પેઠે સર્વે વ્યવહાર કરે પણ અલૌકિક સામર્થ્યને પ્રગટ કરે નહીં, એવી રીતે સર્વશાસ્ત્રમાં ભગવાનના ચરિત્ર કયા છે? તેથી જ્યારે ભગવાન કંઈક નવા ચરિત્ર કરે ત્યારે સંશય કરજો, પણ જ્યાં સુધી પૂર્વે અવતાર થયા છે તેના જેવા ચરિત્ર કરે ત્યાં સુધી તો સંશય કરવો નહીં. વેદાંતાનંદ સ્વામીએ શ્રીમાને પ્રશ્ન પૂછ્યો, જેને કંઈક પ્રથમ ગોબરું વર્તાઈ ગયું હોય તે સૌ ઉપાય કરે તો ભગવાન અને ભગવાનના સંત રાજી થાય. ગોબરું એટલે ગંદુ જીવન એ વર્તાયેલું હોય ત્યારે જીવન જે ગોબરું છે એ ત્રણ વસ્તુ છે, કામ ક્રોધ ને લોભ, એ ત્રણ ગમે તેને ગોબરું જીવન બનાવી દે. જૂની કથા સાંભળીએ પણ ગોબર બનાવેલું આણે, એના જે ઉપાય છે કામ શેનાથી જાય, ક્રોધ શેનાથી જાય અને લોભ શેનાથી જાય એના ઉપાય બતાવેલા છે સજી મહારાજ. સ્ત્રી જાતિમાં જીવબાની જે પ્રતિષ્ઠા છે એણે પેલો કામ છોડેલો છે. એક પુરુષ હોય તો એ ચાર હાથ છેટા રહેવું પડે, સગા ભાઈ દાદા ખાચ જ છે પણ ઉભું રહેવાનું ચાર હાથ છેટા. તો કામ ગયો તો શું એણે કર્યું? તો કે કામ ગયું તો એ પરમેશ્વરમાં ચોટ્યા, બીજે ક્યાંય ચોટ્યા નહીં, આખી દુનિયા એને સંભાળી. નિષ્કુળાનંદજી જે થયા એને આ બધું મુકાવેલું છે, રસ્તામાંથી મુકાવેલું છે. કામ એટલે સ્ત્રી પુરુષનું ચિંતન કરે અને સ્ત્રી પુરુષનું ચિંતન કરે એ બેય કાંઈ મેળવ્યું નથી. આખી સૃષ્ટિ ચાલે છે. શરી મહારાજ પોતે પણ એ સ્વભાવને બહુ જ રાખ્યો, જે કશું કામ થવા દેતો નથી અને જીવનને ભ્રષ્ટ કરનારી વસ્તુ એ કામ છે. સિંહને કોઈ સત્કર્મ કરવો હોય તો પુરુષને છોડવું પડે, પુરુષને સત્કર્મ કરવો હોય તો સિંહને છોડવી પડે. એ શું છે? શરીરની શક્તિ લઈ લેશે અને શુભિચા લઈ લેશે. જેમ રેતી પીલવાથી કંઈ તેલ નીકળતું નથી એમ આમાંથી નીકળતું નથી. એટલે જીવન જે છે એ ગોબરું એનાથી થાય છે. હજારો વર્ષ પહેલા જે ગોબરું જીવન જીવેલા છે એની કથા એટલા માટે ખેંચી લાવ્યા કે આનું જીવન તમે જો. બીજું એને એક ક્રોધ કહ્યો છે, એને કેમ એ બેસાડવો તેનો ઉપાય સજી મહારાજે બતાવેલા છે. સજી મહારાજે ભૂસથી પત્ર લખેલો એમાં બધા કાઠી રાજાઓને સાધુ થઈ ભગવાન સ્તપેને બોલાવેલા, એવી વાણમાં બેઠા, કાઠીની જાત એ વાણમાં બેઠી. વાણવાળો જે હતો એ એમ સમજ્યો કે આ બધા સાધુ છે,
એમાંથી શ્રીજી મહારાજનું કંઈક કંઈક બોલ્યો છે, ગમે તે કાઠીને કંઈ બોલ્યો છે કે ગદ્દીના સીધો રહેજે, કે છે તારે સમજો કે આ કાઠી છે. એ ક્રોધ છે, એ ક્રોધ છે. ક્રોધ એવી એક વસ્તુ છે, એનો વિચાર પૂરો ન થાય એટલે તરત જ એ ચડે. એટલે ક્રોધ છે એ કોઈ પણ કામ થવા દેતો નથી. હવે શેનાથી દબાય એનો ઉપાય શ્રીજી મહારાજે કહેલો છે, નન સંતોએ કહ્યું છે. અને ક્રોધ છે એ શરીરના તમામ ગુણોને બાળી દે છે ઘડીક વારમાં. જેમ લાખ મણ દારૂનો ઢગલો હોય એને એક તણખો જેમ બાળી દે છે, એમ ક્રોધ બધું બાળી સાફ કરી નાખે છે. કોઈ વસ્તુ હારી ન રહેવા જોઈએ, ચડવો જોઈએ ત્યારે એનું તેજ બાળી દે, ભજન બાળી દે, બધું સાફ કરી મેળે. એ ક્રોધ છે. શ્રી મહારાજ વડતાલમાં બિરાજતા હતા ત્યારે એવા આસુરી વેશધારીઓ માર માર કરતા આવેલા. શ્રી મહારાજ કે આની જોડે આપણું તો કામ નહીં, પણ મુક્તાનંદ સ્વામીને પાસે આને મોકલ્યા સારું. કે સ્વામિનારાયણ ક્યાં છે? કે ભાઈ સ્વામિનારાયણ પહેલા જે બેઠા ને ધ્યાન કરે એ છે, તે મુક્તાનંદ સ્વામી પાસે ગયા. પણ એમને ક્રોધ નથી કોને, મુક્તાનંદ સ્વામી. એટલે કહે છે કે ઓહો, આ તો વૈકુંઠનાકના પાર્ષદો છે અને અમારી રક્ષા માટે બધા આવેલા છે, એમ કહ્યું. ત્યારે પેલા ક્રોધીએ કહ્યું કે અમે તો રાક્ષસ જેવા છે, પાર્ષદ તો ભગવાનના તમે છો. પણ એ ક્રોધ થાય દીધો. એ ક્રોધ છે, કોઈ સારો ગુણ ન રહેવા દે, આવવો જોઈએ. એ ક્રોધ છે, એનો વિચાર પૂરો ન પડે એટલે શરૂ થઈ જાય અને બધું નવરું કરી મળે. ભજન કોઈ વસ્તુ રહેવા ન દે, એ ક્રોધ છે, એ ગોબરું વર્તન છે. એટલે ક્રોધને મારવાના જે ઉપાય ભગવાને બતાવેલા છે એના ઉપાય બતાવેલા છે. જ્યારે ક્રોધ ચડે ત્યારે સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ, ભગવાન મને આ પાંચ છ પરમોસ કેવા તમે કર્યા, મને એવો હારો કરો, એને જાત જાતના ઉપાય કર્યા છે. એટલે ક્રોધ છે એ ગોબરું જીવન છે અને એ કોઈને ગમે નહીં, એ માંસ જ કોઈને ગમે નહીં, એ ક્રોધ છે. અને ક્રોધ હોય એનું શરીર બતાવે કે આ ક્રોધિત છે, એની આંખે જ બતાવે ક્રોધ છે. એનું નામ ક્રોધ પાડ્યું, પણ એ આપણે એક વિચાર હોય ને ન પૂરો પડે તરત શરૂ થઈ જાય. કોઈ કે આમાં ક્રોધ નથી એ વસ્તુ ખોટી છે. હમણે તમે ગરમ કોઈના ઉપર ચાનો પાલો ઢોળો તરત જ નીકળે બહાર. તમે ઘરમાં કંઈક અવળું કરે કે તરત જ ક્રોધ શરૂ થઈ જાય, એ એક વસ્તુ છે. જે બધી વસ્તુ છે એમ ક્રોધ અંદર રહેશે જ, પણ એના જે ઉપાય બતાવેલા છે શ્રીજી મહારાજે એ ઉપાય જાણવા જરૂર છે. અને ચડે ત્યારે શું કરવું એ ગમે ત્યાં જતું રહે. શ્રીજી મહારાજે કહ્યું છે કે તમારે હાથમાં શસ્ત્ર ભગવાનના ભગતને નહીં રાખવું. શું ક્રોધ ચડી જાય અને હાથમાં હથિયાર આવી જાય તો તરત જ ખલાસ ને, પછી તરત જ ખલાસ. એટલે જે અત્યારે બધા હેરાન થાય છે જ્યાં ત્યાં એ ક્રોધને કારણે. શ્રીજી મહારાજે કેવા માણસો તૈયાર કર્યા, ગામડામાં જાય મારે ટીપે તોય પણ એ તો એ સ્વામિનારાયણ સામે કરે. જો એને કર્યું ત્યારે એના ઉપર કામ કર્યું, પોતાની જાત ઉપર ચડ્યો હોય જાતને હો મારી નાખે ને, પેટમાં છળો મારી દે. એક માણસ હતો, તે વરસાદ નહોતો થતો એટલે ભાગોળે બેઠો કે વરસાદ થાય તાર પછી જ ઊભું થવું છે. હવે આ તારે સૃષ્ટિ ચલાવવાની છે, તારું ઘર ચલાવતા નથી આવડતું ગોલકી, એને આખી આ સૃષ્ટિ ચલાવવાનું વિચારે છે. તે બેઠો ભાગોળે,
કે વરસાદ ન થયો, પેટમાં છરો મારીને મરી ગયો. એટલે ક્રોધ શું કરે એ કંઈ કહી શકાતો, ક્યાંનો ક્યાં જ અનુભવ રહે. સરે મહારાજ પ્રશાંત મૂર્તિ એટલે આનંદમાં શાંત હોય, લોકો કાંઈ એમને ક્રોધ નહીં. ત્યારે કરોડો માણસો શ્રીજી મહારાજના સ્વભાવને જોઈ અને એના સારા સ્વભાવ બનાવ્યા, અને જરાક એને ચડે તો તરત જ ઉતરી જાય. અને કુસંગી હોય એને ક્રોધ ચડે તો એ ક્રોધને કાયમ એમનેમ રહેવા દે પાડાની પેટ. એ પાડા એક ફેરે બાજ્યા હોય પણ ફેર એનાય ભેગા થાય તો દોટ મેલે પાછા. ત્યારે શ્રી મહારાજે એના ઉપાય બતાવ્યા કે આ કરો તો આ થાય. એ કામ, ક્રોધ અને લોભ એ ત્રણે જીવનને બગાડનારી વસ્તુ. હવે લોભ છે એ શત્રુ છે, કોઈ કામ ન થવા દે. શ્રી મહારાજે લોભ મુકાવ્યો એના પણ લક્ષણો કયા, જેટલા જેટલા હેરાન થાય છે લોભથી જ થાય છે, એના લક્ષણો હો જેટલા બતાવ્યા છે. ત્યારે ભગવાન સ્વામિનારાયણે સમૈયા, ઉત્સવ, મંદિરો એ જે કર્યું એ લોભ મુકાવાને કારણે બધું કર્યું. અને લોભ મુકાણો, આને તું ઘર આપી દે, આને તું વસ્તુ આપી દે, આને તું આપી દે. અને શ્રી મહારાજ પણ નિર્લોભમાં જીવ્યા, ઠેઠ ગમે તેને આપી દે. ઉદારાય નમઃ, એના ઉદરમાં થવું જોઈએ કે આપી દેવું છે તત્ક આપી દે. ત્યારે કરોડો માણસોની પાસે જે લોભ મુકાયો એનું મૂળ કારણ શ્રી મહારાજ એ રીતે વર્ત્યા, ગમે તે આપી દે ને. ડુંગરા જેટલા ઢગલા થાય એનો જ્યારે કંઈ ઉત્સવ પ્રસંગ હોય ત્યારે, પણ એ બધું ગરીબોને બ્રાહ્મણોને આપી દે. અને લોભી છે એ કોઈ દાડો એનું જીવન જ ગોબરું હાવ. એ શ્રી મહારાજે સ્વભાવ મુકાવ્યા. એટલે આ પ્રશ્નમાંથી અને ભગવાન જે ઉત્તર કર્યો એમાંથી આપણે જીવનને થોડું સારું બનાવવા માટે કામ, ક્રોધ અને લોભ એને ઓછા કરતા રહેવા એની જે એના ઉપાય છે એ આપણા નંદ સંતોએ બતાવેલા છે કે ક્રોધ ચડે તમારે આ કરવું, લોભ થાય ત્યારે તમારે આ કરવું, તમને કામ થાય ત્યારે તમારે આ કરવું, કે એમાં કંઈ નીકળશે નહીં. અને તે વખતે ભગવાનનું સંતનું ચિંતન કરવું, એને જે ઉપાય બતાવ્યા હોય એ કરવા, એ પણ આ શ્રેષ્ઠ વિષયમાં જઈશ. ગોબરું જીવનને પવિત્ર કરવાના વિષયમાં જઈશ ત્યારે બધાનું મોટા ભાગનું જીવન ગોબરું, કાંઈ કિંમત નહીં. ગોબરાની શું કિંમત? ગોબરા માણસ પાસે બેહે કયો? અત્યારે નાકમાં શેડા લબડતા હોય અને વિષ્ટાવાળું લુગડું હોય એમ કરે, શું છે? ગોબરું છે એમ ગોબરા માણા પાસે કોઈ જતું જ નથી. શ્રી મહારાજ જેને જેને ત્યાં પધાર્યા છે એનું જીવન એનું પવિત્ર બનાવ્યું છે. એટલે આ પ્રશ્નમાંથી, આ ઉત્તરમાંથી જે શ્રી મહારાજ કરે છે એને આ બ્રહ્માંડમાં કોઈ આનાથી વધારે સમજાવી શકે તેમ નથી. એને પૂરું સમજાવેલું છે. આ તો હું કંઈક અમથું થોડુંક કહું એ તો કોઈ ન સમજતા હોય એને કામનું, નહીં તો તા બરાબર એને સમજાવેલું છે. એના ઉપર કશું સમજાવવાનું કોઈને રહેતું નથી અને રહેવાનું પણ નથી. ત્યારે આપણા જીવનને વધારે ને વધારે પવિત્ર થાય એટલા માટે શ્રીજીના સંતોના જે ઉપાયો છે, શ્રીજી મહારાજ જે ઉપાયો બતાવ્યા છે એમાં એ મેળવવાનું એ એમણે ઉત્તર કર્યો છે. શ્રી મહારાજે તે ઘણો જ અલૌકિક છે. ગોબરું એટલે જે યુદ્ધ ખેડાણા એ લોભિયાની જોડે જ ખેડાણા. શ્રી કૃષ્ણજીએ યુધિષ્ઠિરને કહ્યું, દુર્યોધનને કહેલા કે એક એક ગામ તો આ તારે આટલા બધા ગામ છે, પણ કે ના આટલું નહીં. પછી હથિયાર ઉઠાવ્યા બધા,
એટલે ગોબરું જે જીવન છે એ કામ ક્રોધ અને લોભ એ ત્રણે ગોબરા છે, એની પાસે કોઈ જતું નથી. શરીરને પવિત્ર બનાવવા માટે કામ ક્રોધ અને લોભ એ ત્રણેને સમજાવતી વસ્તુ શરીર મહારાજ સમજાવી છે. એમની એમની જે મૂળ ભાષા છે એ એમણે જે સમજાવ્યું છે એ આ બ્રહ્માંડમાં એથી વધારે સમજાવનાર કોઈ નથી. આપણે જેટલું કામ વાસના ઓછી કરી અને શરીરમાંને ભજીએ એ જીવન પવિત્ર બને છે, અને કામ વાસનાનું ચિંતન કરીએ એટલે આપણે વધારેમાં વધારે ગોબરા બનીએ છીએ. જેટલો ક્રોધ ઓછો કરો એટલું સત્કર્મ વધે છે, એટલે પવિત્ર બને છે. જેટલો લોભ ઓછો કરો એટલું જીવન મંગળમય બને છે. શ્રી મહારાજે કરોડો માણસો પાસેથી આ ત્રણેય વસ્તુ મુકાવેલી છે. બીજો પ્રશ્ન જે છે એ ભગવદાનંદ સ્વામીનો છે. એ શ્રીમાની પાસે ને પાસે રહેતા, આપણે થોડા સંતોની વાતો જાણીએ છીએ પણ જે હજારો પરમહંસો થયા સંતો થયા એની વાત આપણે જાણતા નથી. એના બધા એના પુસ્તકો આખા નાખા લખાય એટલા એના જીવન કિંમતી છે. ત્યારે શ્રીમાને એમણે પૂછ્યું કે તમારી પાસે રહીએ જે બીક રહે છે, બીક શું રહે? એક એક વસ્તુ ધ્યાન રાખતા એ છેટે જઈએ તો કેમ રહે? છેટે જઈએ તો એની એ જ બીક તમારી, એ શું સમજીએ તો આવે? હવે સ્વામિનારાયણ ભગવાન કહે છે એને પહેલું તો પૂરું મારું માતમ જાણવું, એટલે માતમ એટલે આ શ્રી વસ્તુ છે એ પૂરી જાણવી. સ્વામિનારાયણ ભગવાન શું વસ્તુ છે એ પહેલું જાણવાનું કહે છે. એ પોતે સમજાવે તો જ આમાં સમજણ પડે એવું છે, નહીતર આમાં કોઈને ખબર પડે એમ નથી. એ શું કહે છે? અક્ષરાતીત, એટલે જે અક્ષરધામમાં જે અનંત કોટી મુક્તો છે એ આ સ્વામિનારાયણ પુરુષોત્તમ નારાયણને કારણે છે. આ બ્રહ્માંડમાં આવ્યા તોય પણ બધા એનું કારણ એ. જે કંઈ છે એનું કારણ છે જી મહારાજ. અત્યારે આપણા પાંચે પરમહંસો થયા બધાએ થયા પણ નામ લે સ્વામિનારાયણનું, પોતાનું ન લે, ન કહી કોઈને. અહીં આવ્યા તોય બધાનું કારણ સ્વામિનારાયણ, અને અક્ષરાતીત એટલે અક્ષરધામમાં અક્ષરધામ છે જ્યાં અનંત કોટી મુક્તો રહે છે એનું બધાનું કારણ જે છે એ શ્રી મહારાજ છે. આ પૃથ્વી ઉપર પરમહંસો અસંખ્યા થયા પણ દેહ મૂકવાના સમયે એને જ યાદ કરેલા છે, એટલે બધાનું કારણ એ બને. ત્યારે એક એ સમજાવશે એ માતમ એ ભગવદાનંદ સ્વામી સમજશે, અહીંનો માણસ આટલું બધું ના સમજી શકે. અત્યારે આપણે 100 રૂપિયા હોય, હવે એ કંઈ અમેરિકા જઈ શકતો છે અને હોનીની દુકાનમાં જઈ શકતો છે, હવે એ તો બકાલું હોય ત્યાં જાય ડુંગળી મૂળા લેવા. એમ આ આની આમની વાત જે છે એ આ સમજી શકશે, આપણાથી આપણે કદાચ ભાષાથી સમજી શકશું આ વસ્તુ નહીં. હવે એ શું કહે છે? ભગવાન સ્વામિનારાયણ જે છે એ પુરુષોત્તમ નારાયણથી કહેવાય છે. અક્ષરધામમાં પુરુષોત્તમ એટલે પુરુષ જેટલા કંઈ છે એનાથી બધાથી ઉત્તમ સ્વામિનારાયણ છે, એટલે પુરુષોત્તમ શબ્દ એમને લાગુ પડે. ત્યારે પુરુષોત્તમ નારાયણ જે સ્વામિનારાયણ ભગવાન છે, હવે એમની ઈચ્છાથી અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ થાય છે. હવે આ આ મગજમાં છે બેહે પાછળની ટબુડી, હવે એમાં મણ દૂધ માતું છે. અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ આ સજી મારતી થાય એનું માતમ. આપણે આ બે પૈકી સાયકલ હોય,
એ પેલા મોટા મોટા મશીનોમાં જે હવા ભરતું હોય, હવે એ સાયકલની ટૂંકમાં અડાડે તો સાયકલ ઉડ્યા વગર નહીં રહે. એમાંનું જે માતમ છે એ સમજાય નહીં આપણને. આ સમજશે. હવે આનંદ કોટી બ્રહ્માંડ તેની ઉત્પત્તિ સ્વામિનારાયણ ભગવાન કરે. આપણે તો એક છોકરું માંદું પડ્યું હોય તો સ્વામિનારાયણનું કંઈક કર્યું ન માટે તો બીજા પાસે અને કાં કોક બતાવે કે તે સ્વામિનારાયણનું કર્યું એના કરતાં હું તને બતાવું કે હમણાં સારું મટી જાય ત્યાં જાય. હવે આ બંધ બે કોઈ નહીં, હળદની બંધ બે. આનંદ કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ આ પુરુષોત્તમ નારાયણ જે સ્વામિનારાયણ ભગવાન તે કરે તો આખો આ બ્રહ્માંડ એનું જ થયું ને. તરત આખું બ્રહ્માંડ એનું થયું ને. બીજું બ્રહ્માંડ તો આપણે જોતા જોશું પણ આ જે ચપટીક જોઈ છે તે એનું જ છે ને. તો પછી હે ભાઈ અનુમાધ્યમ, એટલે આપણા નંદ સંતોએ આ બ્રહ્માંડમાં ક્યાંય જીવ ન ગાળ્યો, કારણ કે આ તો એની ઉત્પત્તિ કરેલું છે અને ઉત્પત્તિ કરનાર પુરુષોત્તમ નારાયણ છે. તે ચૌર લોકમાં એને ચિત્ત ન દીધું ક્યાંય. અને સામાન્ય માણસ હોય અને સામાન્ય જેવો ભગત હોય તો શું કે છોકરી પણ ઘર ખરેખરું મળ્યું છે, કાયમ રહેવાનું ખરું ને આ ઘર, તો હજુ ક્યાંય જવાનું નહીં હોય કોઈને, આમ નમ કર્યા કરે. અને એ બ્રહ્માંડને પોતાની શક્તિથી ધારણ કરી રહ્યા છે, એની શક્તિ ત્યાં રહેલું છે. આ મનાય શી રીતે આવે એ અને બે એ ભગવદાનંદ સ્વામી હમસે આ જીવને એથી ઉઠાવ્યામાંથી કાઢીને શરીર પડ્યું રહે અને 6 મહિને પાછો બધો ફેરવી અને એને પણ શરીર આપે એ બધા બ્રહ્માંડ જોઈને પાછો આમાં ગાલે. હવે અહીં તો એક દાડો રહેતો નથી, જીવડા પડે કાળા એને એર કન્ડિશનમાં મૂકી રાખવું પડે છે. ત્યારે એને પાછા ધરી રહ્યા છે. એટલે આ સ્વામિનારાયણ ભગવાનની વાતથી આ આપણા જે સંતોએ પ્રશ્ન પૂછ્યો છે એ ક્યાંય જીવ નહીં ગાળે, આ બધું એનું છે. એટલે પછી અને વ્યતિરેક થકા, વ્યતિરેક એટલે જુદા છે અને અન્વય પણ રહ્યા છે. આમ બધામાં રહ્યા છે ને આમ નહીં, અને અન્વય થકા વ્યતિરેક છે, વ્યતિરેક થકા અન્વય છે, અંદર છે ને બહાર છે. ત્યારે અત્યારે ભગવાન અક્ષરધામમાં રહે તમે ધારો તો એ રૂપને અંદર લાવી શકો અને ઉતરે. આય તમે ધ્યાન એનું કરણ ન હોય તો તમારે સામે ઉભા રહે અને આમ નહીં, આમ કોઈ દેખે નહીં. અણુ અણુ પ્રત્યે રહ્યા છે. જો અત્યારે આપણે આ અણુ અણુ પ્રત્યે રહ્યા છે, હવે એ આ જીવને તમે જ્યાં ભગવાન ભજો ત્યાંય હોય. એક ભગતને કહ્યું છે કે તને દુઃખ આવે કંઈ ન મળે, એક ત્રણ હોય એમાં તું મારી બુદ્ધિ રાખીને પગે લાગજે. અત્યારે આ મંદિર છે, જે કંઈ મૂર્તિઓ છે એ આ બ્રહ્માંડમાંથી ઉત્પન્ન થયેલું છે, તો પણ આ નામ છે શ્રીજી મહારાજનું એ આ અક્ષરો ઉપરથી જ ઊભું થયેલું છે, પણ એ નામ લો તો બીજું થઈને ઊભું રહે. ત્યારે તમે 6 અક્ષર લખી અને ત્યાં માનો તો ત્યાં શ્રીજી મહારાજ પ્રગટ થાય. સ્વામિનારાયણાય નમો નમઃ તમે ન હોય અને ચોખા લઈને એક માનસિક કલ્પના કરો સ્વામિનારાયણાય નમઃ સ્વામિનારાયણાય નમઃ, ત્યાંય પ્રગટ થઈ જાય. એ નંદ સંતોએ કરેલું છે, એ જાણે છે. વળી એમ કે છે મારા વગર એક તરણું પણ ડોલી શકે નહીં, આટલું એનું માતમ છે. તારે એના દાતણ અને તારે એના ચરણી રજંગરાણી છે. આ અનંતકોટી બ્રહ્માંડની ઉત્પત્તિ સ્થિતિને પ્રલય એ તરણી સજીમાના હતા. ત્યારે આ બ્રહ્માંડની કોઈ વસ્તુ એ સાધુએ ન લીધી, એક પુરુષોત્તમ ભજ્યા. અને જે જીવોને સુખ દુઃખનો યોગ થાય છે એ સ્વામિનારાયણ ભગવાનના હાથમાં.
હવે સુખ અને દુઃખ તો આપણે જાણે બીજું કોક આપતું છે, હવે અહીંયા એ પોતે કહે છે સુખ અને દુઃખનો યોગ જે જોડી આપે છે તે પણ સજી મારે છે. હવે એટલું બધું આપણે આ આટલું માતે મેં કોને બંધ બેહાડ દે, આમને બેસે જે પૂછે છે એમને બેસે. અંતકાળ થાય ત્યારે બધાએ રાડ્યો ઊંધી પાડે, માંદા થાય ત્યારે રાડ્યો ઊંધી પાડે, પણ આનાથી મટેવું છે? અત્યારે માંદા થાય ઓય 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 નામનું શું કઈ વસ્તુ છે? ઓ માં તે તારી એને ખબર પડશે ને આવશે? અને સાધુને કંઈક થાય સ્વામિનારાયણ એ ત્યાં આવેલા જ છે. એક સાધુ પાણીમાં એકદમ ગરડે જવું હતું, એને આખી કથા ભક્ત ચિંતામણી વિસ્તારથી કહેલી છે. પણ એ સાબરમતીમાં પડ્યા, બીજા લોકોએ કહ્યું કે સ્વામી રહેવા દો, આનું વાંજું આવશે સમુદ્રનું, તે બે વાંજળે પાણી ચડી જાય છે. તો એ કહે છે એ તો અમે ત્યાં પહેલાં જતા રહેશું, વાંજું આવશે. એ મધ્ય સાબરમતીમાં ગયા, વાંજું આવ્યું અને તણાણા. હવે તણાણા તે વખતે જે મુખ સંત હતા એમણે કહ્યું કે હવે કશું સંભાળશો નહીં, સ્વામિનારાયણ સામે કરો, ત્યાં ભગવાન પ્રગટ થયા. એ કેટલે છેટા બોલો, એક પ્રશ્નને વિચારીએ તોય ભલે, અને એવા ને એવા લાખ પ્રશ્નને આ લાવીએ, પણ આ એક બનાવ બન્યો. શરીર મારે ત્યાં પ્રગટ થઈ ગયા, હોડિયું લાવ્યા સાધુને. આપણે થાય કે હોડિયું ક્યાંથી લાવ્યા, આકાશમાંથી ઉતાર્યું, નવું બનાવ્યું, ઉતારા એમ તૈયાર છે ત્યાં કાંઠે, અને કોઈ કલ્પના થાય એમ છે. અને જેટલા પુસ્તક પોટલા હતા બધું શરીરમાં લાવી હોડિયામાં નાખ્યું અને સાધુને બહાર કાઢ્યા. અને સાધુને કે હે ધીમંતો, હે બુદ્ધિશાળીઓ, તમે કંઈ પણ વિચાર ન કર્યો, અજ્ઞાનીએ કહ્યું એનું તમે માન્યું ને, કે મહારાજ અમારે દર્શન તમારા કરવા હતા. એટલે સુખ અને દુઃખ એ પુરુષોત્તમ નારાયણના હાથમાં છે. એક પ્રશ્ન મેં તમને કહ્યો કે આ સ્વામીને દુઃખ આવ્યું તો કાળે એ કોના હાથમાં, એ કોનાથી બનેવું છે? એના હજારો પરચા છે કોઈ આ દુનિયામાં કોઈ સાધુથી કે કોઈ કશાથી બનેવા નથી, એટલા તેના પરચાઓ છે. હવે એમણે એક સંકલ્પ કર્યો કે મને જે પુરુષોત્તમ નારાયણ જાણે અને મને જે ભજે અને મારા સ્વરૂપની ઉપાસના કરે તેને અન્ન વસ્ત્ર અને આબરૂ એ ત્રણે કાયમ રહેશે. આ સંકલ્પ કોઈનાથી થાય, આપણને ઓછા લોકોએ કીધું છે તમે સુખી થાવ તો વધુ હોય ઉલટું દુઃખ. એક સાધુને અમદાવાદમાં વૈરાગીઓએ માર્યા તો ભગવાને પૃથ્વી પર હાથ પછાડ્યો કે મારા સાધુને કોણ મારે છે ને હું જોઉં છું, કે ત્યારે એના હાથમાં છે. એટલે તમને જ્યારે જ્યારે કંઈ દુઃખ આવે, જેમ સંતોએ લખ્યું છે કે છોકરું કંઈક બીવી કંઈક થાય તો એની માને ગળે બાજી પડે, એમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું છે, કંઈ દુઃખ આવે શ્રી માને વળગી પડજો. અને એણે આપણે તો કોક આમ તો બે રૂપિયા લેવા દાણા, પણ એવા દુઃખ હોય છે ટળે જ નહીં, ભગવાન વગર કોઈ નથી, એવા એને ટાળેલા છે. એટલે દુઃખ દેવું હોય તો એ જ દે. હું એને સમજાવી શકતો નથી, પણ બોલ્યા છે એ ખરી વાત છે કે સુખ અને દુઃખ જે છે એ ભગવાનના હાથમાં છે. એટલે ભગવાન જે બોલ્યા છે પુરુષોત્તમ નારાયણ, સુખ અને દુઃખનો યોગ મારા હાથમાં છે, એટલે આપણે આમાંથી વધારે સમજી નહીં શકીએ, વધારે હું સમજાવી નહીં શકું, પણ એટલું સમજી રાખવાનું કે કંઈક સુખ જોતું હોય તો એ સ્વામિનારાયણને કહેવું અને દુઃખ આવ્યો હોય તો કાઢવાનું સ્વામિનારાયણને કહેવું, એના હાથમાં છે. ત્યારે જેમ સ્ત્રી હોય, સારા ઘરની હોય, શ્રેષ્ઠ બુદ્ધિની હોય, તો એના ઘરમાં દુઃખ આવ્યું હોય,
ખાવાનું ના હોય તો એ માગવા જતી નથી, બીજાને ઘેર લુગડું માગવા જતી નથી. એમ આ ભગવાનની વાણીમાંથી એટલું સમજવાનું કે દુઃખ આવ્યું હોય તો એ ભગવાન તમારા હાથમાં છે, અને સુખ જોઈતું હોય તો એને જ કહેવાય. અને આપણે આને છોડીને બીજું કરીએ છીએ એટલે દુઃખ વધે છે, ઉલટું ઘટતું નથી. આપણે દૂધ પીવું હોય પણ ખરાંડીનું પીવે એટલે મટે કે વધે દુઃખ? હવે ભગવદાનંદ સ્વામી ભગવાન પોતાનું મહાત્મ સમજાવે છે, કેટલું સમજાવે છે કે જે ભાષાથી એનો ઉકેલ જ ન થાય, એ શબ્દોથી જ બંધ કરવું પડે કે આટલું શીખ્યા છીએ. એનું જો વર્ણન કરવામાં આવે તો કેટલાય શાસ્ત્રો આમાં જતા રહે. ત્યારે એ જેનું મહાત્મ કહ્યું અને જે કહ્યું એ જ ભગવાન કહે છે, પોતે હું રૂપ ધારણ કરીને આવ્યો છું. હવે આ પૃથ્વી પર પધાર્યા, એક દ્રષ્ટાંત દે છે પોતે. હવે માણકી ઉપર બેસતા, રોજા ઘોડા પર બેસતા, બીજા ઘોડા પર બિરાજતા, ત્યારે માણસના ગણિતમાં શું આવે કે શ્રીજી મહારાજ ઘોડી પર બિરાજ, ઘોડા પર બિરાજમાન છે, પણ એ ઘોડો બનાવનારા જે છે ને. ભગવાનને પૂછવામાં આવ્યું છે, આની તો અહીં જરૂર નથી તો પણ કહું છું, કે આ માણકે શું પૂન કર્યું છે, શું કર્યું છે કે જેના પર તમે બિરાજો છો? ત્યારે કે મુક્તાનંદ સ્વામી જે અક્ષરધામમાં મને ભજે છે એ જાતની માણકી મને ભજેલા છે, ત્યારે એના પર બેઠેલા છે. એટલે આમ સીધું સમજાવે છે કે એ જે ઘોડી પર ભગવાન બિરાજ્યા છે એ ઘોડીને બનાવનાર શ્રી મહારાજ છે. આનંદ કોટી બ્રહ્માંડ જેમાં એ ઘોડી એમાં આવી જાય છે. એક એ કહે છે અને ઘોડીના આધાર છે એ માણકી પર જે બેઠા, એ માણકી જે શ્રી મહારાજે દેહ છોડ્યો અને દેહ લઈ ગયા એને જોયો, પછી એને દરબારમાં જોયા નહીં, એને ખાધું નહીં પીધું નહીં, અને શોક જ કર્યા કે રડડ જ કરે. રઘુવીરજી મહારાજે એને સમજાવેલી છે, દાદા ખાતરે સમજાવેલી છે, ગોપાળાન સ્વામી સમજાવેલી છે, મુક્તાન સ્વામી કે અમે બધાએ થોડો થોડો અનાજ લઈએ છીએ અને તું લે થોડું, પણ એણે ન ખાધું. અને 14માને દિવસે એને દેહ છોડી ભગવાનને ત્યાં ગઈ, પણ એ ઘોડી એની મેતે જઈ શકે એમ નહોતી, ભગવાન લઈ ગયા ત્યારે ગઈ, એના આધાર છે. એટલે આપણા શરીરના જે આધાર છે તે શ્રીજી મહારાજ છે. આમાંથી બધા આપણે મેં બનાવ્યું છે, ઘણા શું કે આ મારો છોકરો તે આ બનાવ્યો તે, એ કાંઈ હાથે ઠૂઠું થયું નથી થામું થતું ને, ત્યાં બનાવ્યો કર ને હમો લે કરી. એક જેને ત્યાં ભગવાન બહુ જતા હતા એને ત્યાં એક બાળક જન્મ, પણ એના પગ અને હાથના બધું મય પેસી ગયેલ જેવું જન્મ્યું, અને 3 દાડા થયેલા અને ભગવાનની ગામમાં એને ઘેર ગયા. એ બાઈએ એના ધણીને કહ્યું કે આવું આ જન્મ્યું છે ભગવાનને બતાવતો, કે આવું 3 દાડાનું છોકરું બતાવાતું છે કે? ત્યારે બાઈ કહે છે હમુ કરનાર તારે કયો છે આ બ્રહ્માંડમાં? આને તે હુંપડામાં નાખીને લાવ્યા કે ભગવાન જો આવું, તે આમ હાથ ખેંચ્યા પગ ખેંચે ચાલતું કરી દીધું, જાઓ આ ખરેખર થશે કે? એક દ્રષ્ટાંતથી સમજો તોય ભલે અને 1000 દ્રષ્ટાંતથી સમજો તોય ભલે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી પર બેઠા, ત્યારે માણસ એમ જાણે કે પૃથ્વી ઉપર ભગવાન બેઠા, પણ આ પૃથ્વીને બનાવનારા બેઠા છે, આ એનું માધ્યમ છે. એ જ્યાં બેઠા એને સંભાળે તો અક્ષરધામમાં જાય, એટલે બધા એ જગ્યા હાંચી રાખી. એ ધૂળને નથી અડતા, ધૂળ તો બધા ઢેફા ઓછા બળ્યા જ્યાં હોય ત્યાં, એ બેઠા એને અડે, આ બેઠા એ પૃથ્વી ઉપર, નહીં ત્યાં ધૂળ તો આ રે બધી ઘણી છે પૃથ્વીની.
એ પૃથ્વી ઉપર પુરુષોત્તમ નારાયણ બેઠા, પણ એ પૃથ્વીના બનાવનારા તે છે. આનંદ કોટી બ્રહ્માંડ જેના થકી ઉત્પન્ન થાય એ બેઠા છે. તો એ પોતાનું જ બ્રહ્માંડ છે ને, પણ સામો શું જાણે કે ભગવાન આ પૃથ્વી ઉપર બેઠા. ત્યારે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે કે આ પૃથ્વી ભાગશાળી થઈ કે જેના ઉપર પુરુષોત્તમ બેઠા. પૃથ્વી ભગવાનને ધારણ કરી રહી છે એમ હોવું જોઈએ, પણ પૃથ્વીને ઉત્પન્ન કરનારા એ બેઠા છે. અને ભગવાન સ્વામિનારાયણ બેસતા રાતના હોય તો ચંદ્રમાને અજવાળું થાય ત્યારે જોતા, કે દીવો કરે દીવા કરે ત્યારે સ્વામિનારાયણને જોવે, દિવસને અજવાળે સૂર્યથી જોવે. પણ એ કહે છે પોતે, સૂર્ય ચંદ્ર અગ્નિ એને કરનારા બેઠા તે છે. ભગવાન એક સ્થળમાં ઉત્સવ કરવાના હતા, રંગે રમવાના હતા. પછી ભગવાનને કહ્યું કે ભગવાન ઘણા દિવસે આપણે ભેગા મળ્યા, એટલે બે ત્રણ દિવસ સુધીનો ઉત્સવ કરો. ભગવાન કે તેનું તમારે શું કામ છે, પણ તમે કહેશો ત્યારે હું બંધ કરીશ. એ ભગવાને સૂર્યનારાયણને આજ્ઞા કરેલી છે કે ત્યાં જ ઊભું રહેવાનું, ચાલવાનું નહીં. એટલે સંતો રમીને થાક્યા, બધું કરીને થાક્યા, પછી ભગવાનને કહે છે ભગવાન હવે બંધ કરો, ત્યારે સૂર્યનારાયણ ચાલેલા છે એના છે. એટલે સૂર્ય ચંદ્ર જે છે એ આ બ્રહ્માંડમાં છે. આવા આનંદ કોટી બ્રહ્માંડના પતિ સ્વામિનારાયણ છે. ત્યારે આપણા નંદ સંતોએ કહ્યું છે, એક સ્વામિનારાયણને ભસતા જેટલા બ્રહ્માંડના દેવો છે તમારા પર પસંદ થશે. એ કેમ સમજાયું નિષ્કુળાન સ્વામીએ, કે ઝાડના થડિયામાં પાણી મૂકશો તો આખા ઝાડને ચડશે, અને ઉપર તમે પાંદરે છાંટશો તો એ નહીં ચડે. એમ એકને તમે આને ભસશો આખું બ્રહ્માંડ આવી થશે. ત્યારે સૂર્ય અને ચંદ્ર એને બનાવનારા એ ભગવાન છે. એવી અદ્ભુત સામર્થ્ય છે. હવે આનો પાર આવે એમ છે એટલામાં કેટલા શાસ્ત્રોના અર્થો આમાં સમજાવીએ તારે આ બંધ બેસે, એટલું એણે ટૂંકાણમાં કહ્યું છે. પણ સામે સમજના શ્રેષ્ઠ છે, એટલે એ સમજી શકે એવા છે. ત્યારે એવી અદ્ભુત સામર્થ્ય છે તો પણ જીવના કલ્યાણ માટે, જીવના રૂડા માટે ભગવાન આવેલા. ગમે તે સ્વામિનારાયણ ભગવાનનો સંગ કરેનો જીવ અને દેહ સારું થાય એટલા માટે આવેલા છે. હવે આવી સામર્થ્ય જેમાં છે એ મનુષ્યના જેવા થયા છે, અને એ ભગવાન મને મનુષ્ય જેવા થઈને દર્શન આપે છે એ અદ્ભુત આનંદ સ્વામીની જોડે જ છે. પણ સામર્થ્ય એની સમજાવે છે. આટલું તમે સમજો તો તમે ગમે ત્યાં જાઓ તો એ તમારે મારી બીક રહેશે અને તમે મને ભસશો. જ્યાં જાઓ ત્યાં આ બ્રહ્માંડ એનું, એટલે જ્યાં જાઓ અને જ્યાં તમે ભગવાન ભજો ત્યાં એ જોવે છે, અને જ્યાં તમે સારું ન કરો તે પણ એ જોવે છે. એટલે આમાંથી આપણે જે ભગવદાનંદ સ્વામીને મહાત્મા સમજાવે છે, અને પાહે રહી અને જે બીકો એને છેટે રહીએ તો કે જ્યાં તમે જાઓ ત્યાં હું જોઈ શકું છું. એટલે પાહે રહે તો હરખું, એમ તમે જ્યાં જાઓ ત્યાં એ જોઈ શકે આ બ્રહ્માંડ એનું, એ મને દર્શન. એટલે તમે જેનું દર્શન કરો છો એ આવા છે, જેનું તમે નામ લો છો તે આવા છે, જેના આકારને પૂજો તે આવા છે. તો આપણે એમાં થોડીક ગમે ત્યાં જઈએ ત્યારે એને ડર રહે કે આજ આપણે ભગવાન સ્વામિનારાયણની પૂજા ન કરી, આજ મેં એનું દર્શન ન કર્યું. જ્યાં કરો ત્યાંય હોય.
આ બ્રહ્માંડ એનું. એટલે પછી તમને સમજાવ્યું કે સૂર્યચંદ્રના દાતા પણ ઉચ્ચ, અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ કરનાર ઉચ્ચ. આટલું માત્ર સમજાયું, એનું તમે દર્શન કરો છો, એનું તમે ભજન કરો છો, એને તમે 2 રૂપિયાનો ખર્ચ કરો છો. ત્યારે અત્યારે આપણા ઘરમાં મૂર્તિ હોય એની મર્યાદા આપણે રાખીએ, પણ પછી ન હોય તો ન રાખીએ, તો એ જાણે છે કે કશું કર્યું નહીં આણે. અને છેટે તમે 1000 ગાઉન 1,00,000 ગાઉ છેટા જાઓ અને તમે ત્યાં પણ કરો, ત્યાં એ જોઈ શકે છે, જોઈ શકે છે. એટલે પછી આ ઇલેક્ટ્રિક આવી, હવે એને કેટલી બાળી કોને ખબર. હવે સાહેબ તો ક્યાંય રહેતા હોય, પણ અહીંયા એણે કેટલું બાળ્યું છે એવું એક મશીન મૂક્યું. અત્યારે કે તારે 900 રૂપિયા ભરવાના છે. સાહેબ પણ મેં તો બાળ્યું નથી ને એટલા બધા સોના. એ સોના બોના જવા દે, ભરી દે. એ ચકડું મૂકેલી ક્યાં જાય એમ. તમે જ્યાં જાઓ આ બ્રહ્માંડ એનો છે. એટલે આપણે ખેતરમાં ગયા હોય, ધંધો કરવા ગયા હોય, વસ્તુ ગયા હોઈએ, અને ત્યાં બપોર થાય અને સ્વામિનારાયણને સંભાળીએ, સાંજના સંભાળીએ, પગે લાગીએ, તો જ્યાં તમે કરો ત્યાં એ જુએ છે. એટલે એની મર્યાદા રાખવાની રહી. એ પ્રમાણે ભગવદાનંદ સ્વામીને શ્રીજી મહારાજે પાસે મર્યાદા રહે છે એવી છેટે કેમ રહે એ વિષયમાં સમજાયું છે. એટલે તમે ભગવાનની ઘરમાં મૂર્તિ પાસે રહેવ કે મંદિરમાં જાઓ કે છેટા જાઓ, જ્યાં કરો ત્યાં એ જોઈ શકે છે એ એમને કહેવું છે. અને એને કારણે કરોડો માણસો ગમે ત્યાં ભગવાનનું ભજન કરે છે, ઉપાસના કરે છે અને ભગવાનની મર્યાદા રાખે છે. આ પ્રમાણે ભગવદાનંદ સ્વામીને ભગવાનને જે પૂછ્યું અને જે ઉત્તર આપ્યો એ તો પુરુષોત્તમ નારાયણ સામે હોય અને ભગવદાનંદ સ્વામી જેવા પૂછનાર હોય ત્યારે જ આ વાત થાય. એ સામાન્ય વાત વિષય નહીં. એટલી વાત એને સમજાવી છે. એમાંથી આપણે આટલું સમજી રાખીએ કે બધું સ્વામિનારાયણના હાથમાં છે. આ બ્રહ્માંડ સ્વામિનારાયણના હાથમાં છે, અનંત કોટી બ્રહ્માંડ છે સ્વામિનારાયણ હાથમાં છે, અને એનાથી ઉપર કોઈ નથી એવું સમજી રાખીએ તો આપણે જ્યાં હોય ત્યાં ભજન કરવાનું મન થાય, દર્શન કરવાનું મન થાય, માનસી પૂજા કરવાનું મન થાય, અને ખેતરમાં હોય ત્યાં દંડવત કરવાનું મન થાય. એ આના ઉપરથી જ આપણે નિર્ણય કરી શકાય. એટલે આ અતિ ઉત્તમમાં ઉત્તમ વિષય છે, પણ શ્રીજી મહારાજે સમજાવ્યું છે એથી વધારે સમજાવવાનું કંઈ કારણ નથી. પણ આટલું તમે માનીને બેસી રહ્યો તો એ તમે ગમે ત્યાં એની મર્યાદા રહે અને ગમે ત્યાં એ જોઈ શકે છે. એટલે એટલો પ્રશ્ન અત્યારે જે પૂછો છે એ પૂરો થાય છે. ભગવદાનંદ સ્વામીએ શ્રીમાનને એક પ્રશ્ન પૂછો, બહુ વિચાર કર્યો કે તમે જ ભગવાન કહ્યું છે કે સુખ દુઃખ એ જે કરવું તે મારા હાથમાં છે, તો તમારા ઉપર ઘણું દુઃખ આવેલું છે અને તમારા ભક્ત પર ઘણું દુઃખ આવેલું છે અને ભૂંડા દેશકાળ આવેલા છે. કોઈ જેલમાં પુરાય, કોઈને ઘરમાં ગાલીને તાળા દે, નાત બાર મૂકે, ભક્તિ માતાના ઘરમાંથી પણ બધા લૂંટારું લઈ ગયા છે ને, કંઈ રહેવા દીધું નથી ને. માતાજીએ પછી બહુ વિચાર કર્યો કે આ છપૈયામાં રહેવા જેવું નથી, ઘડીએ ઘડીએ વિઘ્ન આવેશ. હવે જન્મેલા જ છે. માતાજી અને પિતાજી બંને વિચાર કરી રામપ્રતાપભાઈને ને શ્રીમાને લઈને એ અયોધ્યામાં જઈશ. માતાજીના ખોળામાં મોહન એટલે શ્રી મહારાજ બેઠા છે. તો એવા અસંખ્ય દેશકાળ ભૂંડા આવ્યા હરિભક્તોને, સાધુને આવ્યા, એને ટાળતા કેમ નથી અને ટાળવાના મનસુબા કેમ કર્યો છે એવું શ્રીમાને પૂછ્યું. આ બધું એમણે જોયેલું છે.
ગઢપુરમાં શ્રી મહારાજાને હજારો આસોરી સંપત્તિના વેશધારી બાવાઓ આવી અને જ્યારે માથાકૂટ કરવાના છે એ શ્રી મહારાજ ત્યાંથી નીકળી અને સાણીપુરમાં જઈને સમયો કર્યો, આને કેમ ન કંઈ કર્યું? એવો એક પ્રશ્ન પૂછે શ્રી મહારાજ. ત્યારે ભગવાને એક વાક્ય કહ્યું છે કે મારા સ્ત્રીતો, તમે સુખ દુઃખમાં મારામાં સ્થિર મતી રાખશો, જાળવીશ તમને જાજુ કરીને જતન, પણ તમે મારામાં મતી છોડતા નહીં. ત્યારે આ બધાને દેશકાળ આવ્યો, વિપરીત આવ્યો. ત્યારે દાદા ખાચર જ્યારે નાના હતા, શ્રી મહારાજ ત્યાં જ હતા, તો એ દાદા ખાચરના પિતા એભલ રાજા હજુ દેહ મુકતા નથી, શ્રી મહારાજને ખાટલા પાસે જ બેઠા છે. તમને પૂછે છે કે તમારો જીવ કેમ દેહમાંથી છૂટતો નથી? કે મહારાજ, આ દાદો નાનો છે, હું કોઈને એનું કાંડું કોઈને સોંપતો નથી, એના સાળા છે, એના સગા છે, મામા છે, પણ સોંપતો નથી. એ નાનો છે એટલે મારા કાઠીના નિયમ પ્રમાણે યુદ્ધને કારણે એ દાદાને મારી નાખશે કોક, અને આ કાંડું જે હાથનું છે તમને સોંપું છો, અને તમે એમ કહો કે એને કાંઈ નહીં થવા દઉં એટલે દેહ મૂકી દઉં છું. તો એને જો કાંઈ થવા ના દીધું, આવ્યું બહુ પણ થવા ના દીધું. ત્યારે શ્રી મહારાજે ઉત્તર આપે છે, જો હું અવલોકી જો આમ ન રહું તો હું આમાં કંઈ કરી શકું નહીં. એટલે બધાની સાથે રહીને હું વ્યવહારની રીતે બધાની જોડે વર્ત, અને મારી જે અલૌકિક સામર્થ્ય છે એને પ્રગટ કરતો નથી, એ કરતો નથી. અલૌકિક સામર્થ્ય, અલૌકિક એટલે અલૌકિક એટલે અલોકમાંથી હું આવ્યો છું અને મારામાં અલૌકિક સામર્થ્ય છે, પણ એને હું પ્રગટ કરતો નથી. જ્યારે એને જરૂર પડે ત્યારે જ પ્રગટ કરું છું, એ ઘડીએ ઘડીએ થાય નહીં. જેતલપુરમાં યજ્ઞ કર્યો અને માથાકૂટ થઈ ઘીની અને બધું કર્યું, ત્યારે ભગવાને ને કહ્યું કે ભગવાન ઘી થઈ રહ્યો આવ્યું છે. ત્યારે ભગવાને કહ્યું છે કે આ કુંડલું છે એમાં ઘી છે, એને ત્રાંસું કરો, એમાંથી પડ્યા કરશે. જોઈ આ કરે આવું ના આવું, તો કોઈ ભેંસે રાખે નહીં, કોઈ કામે કરે નહીં, ને કશું કરે, એને રહેવા જ દે. કોક જ વખતથી બધા સ્વામિનારાયણ ભગવાન દબાણમાં યજ્ઞ કરતા હતા ત્યારે હજારો જાતની ઉપાધિ ત્યાં થઈ હતી, જરૂર પડી ત્યારે એનો ઉપયોગ કર્યો. જ્યારે જોબનજી ને બીજા હજારો લૂંટારો જ્યારે દબાણના યજ્ઞમાં જ્યારે પડ્યા અને હરિભગતના ઉતારા ઉપર જઈને સામાન બધો લઈ જવો સારો કિંમતી અને ઘોડા બધાને લઈ જવા, ત્યારે જરૂર પડી ત્યારે ઘોડે ઘોડે થયા, અમથા નહીં. એટલે અલૌકિક સામર્થ્ય જે છે એ ઘડીએ ઘડીએ પ્રગટ ન થાય, એટલે એને લોકની રીતે વર્તું છું. શ્રી મહારાજે અમદાવાદમાં જ્યારે બિરાજતા હતા જ્યારે તારે તોફાન ઊભો થયો વૈરાગ્યોનો, ત્યારે હરિભક્તોને ક્ષત્રિય રાજાઓને કહ્યું કે હે રાજાનો, આપણું ચાલ્યું નહીં, તારે મુક્તાનંદ સ્વામીને સ્વરૂપ મોકલવા પડ્યા ને જોઈએ, ને એની સામર્થ્ય ન દેખાડે, નહીતર તો હજારો માણસોને આમ ચપટી વજાડે અને સંકલ્પ કરે એનો જીવ ઉઠાવે અને છ મહિને પાછા લાવે તો આ 52 પાડી દીધા હોત, તો એના સંકલ્પથી જ પડી ગયેલા. એટલે એને અલૌકિક સામર્થ્ય છે એ શ્રી મહારાજે કોઈ કોઈ વખત જ્યારે જરૂર પડી ત્યારે જ એને બતાવી, નહીતર નહીં. અત્યારે ગ્રસ્તાશ્રમી હોય અને વ્યવહાર કરે, મજૂરી કરે, આમથી આમ કરે, ભેંસનું દૂધ વેચે, બધું કરે, પણ એની જે સામર્થ્ય છે ભેગી કરેલી એ લગ્નને દાડે બતાવે, લે તાર તું તે કહે, વાજા વાગે, માંડવા ખોડાય, દહ દહ જાતના શાક બને, પણ એક કોક જ દાડો, રોજ તમે 3-4 દાડા કર્યું જો 3-4 વખત આવું તો તરત જ દિવાળું ફૂકે, કહે દિવાળું ફૂકે એટલે દિવાળી મેલી બધા, એમાં કોક જ દાડો 2-5 વર્ષે બતાવે. એમ સામર્થ્ય પ્રગટ કરે તો આ જીવ અકર્મી અને હાવ નકામા પણ બનતા હશે, એટલે એ કંઈ ન કરે.
પોતે પાંચ ચાર પાંચ વખત માંદા થયા છે, એની સાલ મારી આ દાડે થયું, આ દાડે થયું. મુક્તાનંદ સ્વામી જેવાને કહ્યું કે મને શરીરમાં કંઈક થયું, તમે જોવો, એટલે સામર્થ્ય પ્રગટ ન કરે. ત્યારે ભગવાન સ્વામિનારાયણ ભગવદાનંદ સ્વામીને કહે છે, હું મારી અલૌકિક સામર્થ્ય પ્રગટ કરું તો કોઈને મારી સાથે મેળ ન બે. ત્યારે એની જે અલૌકિક સામર્થ્યને પ્રગટ કરે જ નહીં એમ નમ્રવાદે, નહીંતર એ ભક્તિ માતાને ત્યાં બધી સામર્થ્ય પ્રગટ કરી હોત તો. એ ગરીભગતને કષ્ટ આવ્યું છે, સાધુએ એને કહ્યું, એ હરિભગત નહોતો પણ એની ઘણી લાંબી કથા છે. એક મુસલમાન રાજા હતા, એનો દિવાન વણિક હતા. એ દિવાનને મુસલમાન કરવાની ઈચ્છા હતી સૌની, પછી એને કહ્યું તો મુસલમાન થા ન થા તો ભાઈ એટલો દંડ ભર. એ વ્યાપકાનંદ સ્વામી એક મહાદેવજીનું મંદિર ત્યાં બિરાજમાન, ત્યાં પહેલાં વણિક મરવા માટે ગયેલા અને છ બદળ લઈને ગયા અને મહાદેવજીના ઉપર મરવું છે. સ્વામી ત્યાં બેઠેલા એને મળ્યો, રડવા માંડ્યો, શું છે? હાય હાય હિન્દુ ધર્મ જાશે રે, મનખ્યો મારો હરામ થશે રે, મારો મનખ્યો હરામ થશે ને હિન્દુ જે ધર્મ છે એ જશે, કહે છે. બધી એની હકીકત સાંભળી, લે આ માળા તું ફેરે, આ માળા લે અને સ્વામિનારાયણ સ્વામીને બોલજે, હવે આને તો જોઈ લે નહીં, ખબરે નહીં, એક મંત્ર જ ખાલી આપ્યો. પણ ભગવાન સ્વામિનારાયણે જાણ્યું કે મારા સંતે આને મારું નામ આપ્યું અને એ છૂટવા માટે આપ્યું, એ શરીરમાં રૂપિયા લઈને પોતે પધાર્યા છે. અને ભક્ત ચિંતામણીમાં કથા છે, પણ જેની અલૌકિક સામર્થ્ય એ તો હજારો વખત આમ જરૂર પડે ત્યાં પ્રગટ કરી. અલૌકિક સામર્થ્ય જે અલૌકિક, અલૌકિક એટલે લોકમાં કોઈ કરી શકે નહીં એ એમની પાસે છે, એ સામર્થ્ય પ્રગટ ન કરે અને જરૂર પડે ત્યાં એ કરી દે તરત જ. એક ભગત પાણીમાં સમુદ્રમાં પડે છે જેવો, એવો ત્યાં ત્યાં જ પ્રગટ, ત્યાં ત્યાં સજી માર્ગ પ્રગટ. હવે અલૌકિક, હવે અહીં કોઈ થતું હશે, હો દેવને સંભાળે કે હો બાવાને સંભાળે કે એની માને બાપને આખા મલકને સંભાળે, પણ આ સમુદ્રમાં કોઈ પ્રગટ થાય? એ પાણીની અંદર સજી માજ રહ્યા અને પહેલાંને આમ ઊંચો કર્યો સમુદ્રમાં અને આ વાણા કિનારે અહીં પડી ગયો જોયું, પછી આમ જોયું તો પાણીની અંદર આમ, પછી વાણ પાછો વાળ્યો અને એ ભગતને લઈ ગયા. એની ઘણી લાંબી કથા, પણ એ અલૌકિક કહેવાય. જે સ્વામિનારાયણે જે કામ કર્યું એ આ લોકનો કોઈ પણ કરી શકે નહીં, દેવ પણ આ ન કરી શકે. ત્યારે એ ભગવાન સ્વામિનારાયણને જરૂર પડે ત્યાં, આ લોકમાં કોઈ નથી ન થાય, હવે આ દેહ મૂકે અને જીવ એનો છૂટો પડવાનો થાય, ત્યારે કોઈએ જોયેલું નહીં કે ભગવાન લઈ જાય છે. આમ કે કાગળમાં લખે ક્યાં ગયો છે એ જ ખબર નહીં. કાગળમાં કોક વળી દેવલોકમાં ગયો લખે, કોક સ્વર્ગમાં ગયો લખે, કોક આમ, અહીં તો જે લખ્યું છે આ દાડે આ સમયે આ ગામ અને ભગવાન લેવા પધાર્યા અને આખા ગામે જોયું, એટલે એને કંઈ પણ વસ્તુ હોય તો અલૌકિક, પણ એને જરૂર પડે ત્યારે જે પ્રગટ કરે. દાદા ખાતરને આખું સોનાનું મંદિર દેખાડ્યું છે ને, હવે કેટલું હોનું થાય બોલો? આખું હોનાનું મંદિર અને હોનાના ઘંટ બબે મણના, એને એકલાને દેખાડ્યું, પછી બંધ, પછી ઉપાડવા બધાએ પાંઈટ ઉપડાવી. ત્યારે એની કોઈ પણ ક્રિયા આવી આમ લૌકિકની સાથે બધો વ્યવહાર કરે, ખરખરે જાય, કાણે જાય, લગ્નમાં જાય, મહેમાન થઈને જાય, માદો હોયને જોવા જાય, ત્યારે એણે લોકની સાથે જેવો વ્યવહાર કર્યો અને જ્યારે જરૂર પડી ત્યારે એમણે એમનું પરમેશ્વરપણું જે કંઈ દેખાડ્યું. એટલે ભગવદાનંદ સ્વામીને કહે છે કે જ્યાં મારી સામર્થ્ય જ હું પ્રગટ કરતો નથી, એ તો એમને ખબર છે કોને, ભગવદાનંદ સ્વામીને, પણ જરૂર પડે તો જ, જ્યાં જ્યાં જરૂર પડી
એની એટલી સામર્થ્ય જરૂર પડી ત્યાં બતાવી છે કે જે આપણે વાંચીને થાકી જઈએ, કહીને થાકી જઈએ, એના કરતાં સજીવાના શબ્દને જાલીને બેસી રહેવું સારું, એટલું એણે કહ્યું છે. એ વાત ભગવદન સ્વામીને સમજાવી. એટલે આપણે કંઈ પણ દુઃખ આવે એ ભગવાનના ધ્યાનમાં જ છે. કોઈ મોકલેલું આવે, પોતાની જાતનું કરેલું આવે, કોઈ દેશકાળ ખરાબ આવે, હેરાન કરીએ કરે કોઈ, હગા હેરાન કરે સત્સંગને માટે, પણ સજીવાના ધ્યાન બારું નહીં, એટલું આપણે એમાંથી જાણી રાખવું પડે. જ્યારે જરૂર પડે ત્યારે હજારો હરિભક્તની રક્ષામાં ગયેલા છે. આમાંથી એટલું સમજી રાખવાનું કે સજી મહારાજ આપણને દુઃખ આવ્યું હોય અને આપણે સજીમાની મૂર્તિ પાસે પ્રાર્થના કરીએ અને ન મટે તો એમ નહીં જાણી લેવું કે આ ભગવાન નથી, પણ તમને કાંઈ થવા નહીં દે. એટલે આપણો દેશકાળ કોક દાડો કઠણ આવે, કંઈક થાય, તો પણ સ્થિર મતિ રાખવાની સજીમાનમાં. સજી મહારાજે બહુ જ વખત કહ્યું છે સંતોને, હરિભક્તોને, કે હું પરમેશ્વર નથી, કે તમે આવું શું કામ બોલો છો, અમને તો કંઈ વાંધો નથી, પણ બીજા આવું કંઈક ગોખશે તો એનું કલ્યાણ નહીં થાય. મહારાજ તો કે હું જેને કંઈ થાય નહીં એને હું કહું પહેલા ન. ત્યારે એ આ પ્રશ્નમાંથી આ ઉત્તરમાંથી આપણે એટલું જાણી મૂકવાનું કે ભગવાન સ્વામિનારાયણ અલૌકિક સામર્થ્ય પ્રગટ કરતા નથી, અને જ્યારે જરૂર પડે ત્યારે એ અલૌકિક સામર્થ્ય પ્રગટ કરશે. એટલે આપણે આ પ્રશ્નમાંથી ને આ ઉત્તરમાંથી એટલું સમજી રાખવાનું છે કે સજી મહારાજ આપણો દેશકાળ ખરાબ હોય, કંઈ હોય, અને આપણે પ્રાર્થના કરીએ અને ઓછો જલ્દી ન થાય, તો એમ નહીં સમજી લેવાનું કે આ સજી મહારાજ ભગવાન નથી, પરમેશ્વર નથી, નહીતર આ મટી જ જવું જોઈએ, એ એમાં ઉત્તર કર્યો છે. અને ભગવાને જે કંઈ કર્યું છે તે અલૌકિક કર્યું છે, આ લોકમાં એનું કંઈ પણ થાય. જે બોલ્યા આગળ સુખ દુઃખ મારા હાથમાં છે એ બોલ્યા છે અને એ જ પ્રમાણે છે. એટલો ભગવદાન સ્વામીજી અલૌકિક પ્રશ્ન પૂછો એને જોયું છે, જાણે છે, એટલે આ પૂછો ટાળતા કેમ નથી. દુનિયામાં આ કોઈને પ્રશ્ન પૂછતા ન આવડે ને ઉત્તર તો આ કોઈને આવડી શકે જ નહીં, કોઈનું કામ જ નહીં. આ પ્રમાણે ભગવદાન સ્વામીના બંને પ્રશ્નો અલૌકિક છે અને એના જે ભગવાને ઉત્તર આપ્યા તે અલૌકિક છે. અને જે માણસ કરી શકે છે એ અલૌકિક નહીં, અલૌકિક કાંઈ થાય નહીં. એ બીજું શું પ્રગટ કરી શકે નહીં, કોઈ તેડવા આવી શકે નહીં, કોઈ રક્ષણ કરી શકે નહીં, સમુદ્રમાંથી અગ્નિ થકી કંઈ રક્ષણ કોઈ કરી શકે નહીં. એ અલૌકિક કામ ભગવાન કરે અને આ લોકમાં બધાએ કરે છે એ માણસની કક્ષાનું કરે છે, એનાથી બીજું કંઈ ન થાય. એ પ્રમાણે ભગવદાન સ્વામીનો જે પ્રશ્ન હતો તેનો ભગવાને મંગળ ઉત્તર કર્યો.